निर्माण न्यूज में आपनु स्वागत है। तो गुजरात विधानसभा इतिहास में सौ प्रथम वक्त 182 धारासभ्य द्वारा एक साथ धूळेटी पर्व की उजवणी करी धारासभ्य मंत्रीओ धूळेटी रमता जोवा मळ्या। विधानसभा परिसर में धारासभ्य मुख्यमंत्री भूपेन्द्र पटेल की हाजरी में तमाम धारासभ्य एक बीजा ने ऑर्गेनिक कलर लगावी केसुड़ा फूल थी धूळेटी पर्व की उजवणी करी। जेमा धूळेटी की उजवणी माटे 100 किलो केसुड़ा फूल मंगावामां आव्या। केसुड़ा रंगे रंगाईने धारासभ्य परिसर में धूळेटी तहेवार मनाव्यो हतो। विधानसभा प्रथम वक्त जो बात कर प्रथम वक्त आ प्रकार नु आयोजन करंत्रीओ सहित शंकर भाई शंकर भाई होली पर्व उजाणी करी प्रथम वक्त इतिहास में बनी रही है। हाँ जी, अहीं कैम्पस की अंदर आखू गुजरात उजवत हो परंतु आज गुजरात मान्य धारासभ्यश्रीओनी इच्छा थी ए प्रमाण एक आखो कार्यक्रम आयोजन कर चौक्स विधानसभा जे बात कर तो प्रथम वक्त इतिहास में एवं बनी रही है। तमाम लोग अहीं अत्यारे उपस्थित छे। तमे सीधा दृश्य तमे जोई शको छो चौक्स ही आपणे जो तमे सीधा दृश्य जोई शको छो के एक पछी एक तमाम धारासभ्य अहीं आवशे अने तमाम लोग अत्यारे होळीना पर्व में अहीं उजवणी करवा माटे आपणे साथे मंत्री कुबेर डुंडेल जोड़े कुबेर भाई साथे बात करीशुं। कुबेर भाई, इतिहास में प्रथम वक्त एवं बन्युं छे के विधानसभा सचिवालय में होळीना पर्व की उजवणी थई रही। आज होली शुभकामना दरेक गुजरातवासी पाठवू छू। आ होली त्यौहार से ये प्रकृति साथ जोड़ेलो त्यौहार से। आ प्रकृति गोद में बदा जाने केसुड़ा नो जे आ कलर से आ केसुड़ा रंग में बदा रंगाए अने आपणे नवा वर्षे नवा संकल्प साथ नवा आइडिया साथ नवी सिद्धिओ साथ आगळ वधीए। तो चौक्स ही तमाम लोग एक पछी कहीं आपणी साथे गृहमंत्री साथे वात करीशुं अने सीधा तेमने पण वातचीत करवानो प्रयत्न करीशुं के कया प्रकारनुं अत्यारे अहीं आयोजन करवामां आव्युं छे। सीधा तमे सीधा दृश्य अत्यारे जोई शको छो के तमाम लोको छे विधानसभा थी माडीने विधानसभा अध्यक्ष थी माडीने गृहमंत्री चौक्स तमे सीधा दृश्य जोई शको छो मारी पाछळ तमाम लोको अत्यारे अहीं विधानसभाना हर्षभाई संघवी जोड्या छे। हर्षभाई, इतिहास में प्रथम वक्त एवं बनी रह्युं छे, खास करीने वात करीए तो होळीना पर्वनी उजवणी थी, शुं कहेशो? समग्र गुजरातना नागरिकोने होळीनी खूब खूब शुभकामनाओ। केसुड़ाना रंगे गुजरात सौ नागरिकों ने होली नी खूब खूब शुभकामनाओ। एक बीजा ना रंगे रंगाई जाए, एक बीजा रंग एक रंग में मिली जाए। आखा गुजरात नो एक ज रंग ए गुजरात ना विकास नो रंग आज गुजरात भर में रंगाई गयो छे। होली नी खूब खूब शुभकामनाओ। भारत सरकारना रसायण अने खातर विभागना फार्मास्युटिकल विभाग द्वारा गांधीनगर खाते पांचमा जन औषधि दिवस की उजवणीनुं आयोजन करायुं। जे प्रसंगे मुख्यमंत्री भूपेन्द्र पटेले पोताना प्रासंगिक प्रवचन में लोकोने जन औषधि स्टोरना देशना छेवाड़ा गाम सुधी प्रचार करवाने लईने अनुरोध कर्यो। आ कार्यक्रम में उपस्थित आरोग्य मंत्री ऋषिकेश पटेले पण 2000 थी पण वधारे मोदी दवा स्टोरनुं नेटवर्क फैलायेलू होवानुं जणावी लोकोने जन औषधि स्टोरनो लाभ लेवा भलामण करी हती। आ प्रसंगे मत्स्यपालन तेमज पशुपालन मंत्री परसोत्तम रूपालाए पण पांचमा जन औषधि दिवसनी उजवणी प्रसंगे दवा सस्ती छे सारी पण छे अने तेनाथी जनताने आ स्टोरनी मुलाकात लेवा आह्वान पण व्यक्त कर्युं हतुं। होलिस्टिक हेल्थ केरनी नवी प्रणाली विकसावी छे અને હંમેશા નાના માણસનો ખ્યાલ કરી અને મોદી સાહેબે દરેકે દરેક વસ્તુ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટેનો પ્રયત્ન કર્યો છે। આપણે ઘણા બધા અનુભવ છે કે સરકારી યોજનાઓ બને અને સરકારી યોજનાઓ કેટલા જણ લાભ લઈ શકતા હોય કેટલા ના લઈ શકતા હોય એની જગ્યાએ આખે આખું સેચ્યુરેશન પોઈન્ટ એટલે કે સરકારી યોજના જેને મળવા પાત્ર છે એને 100 એ 100% એના ઘેર બેઠા મળે એના માટેનો માનનીય નરેન્દ્રભાઈએ સંકલ્પ કર્યો ને એના આધારે ગુજરાત સરકાર પણ આ સેચ્યુરેશન પોઈન્ટ માટેનો
અથાક પ્રયત્ન અત્યારે કરી રહી છે. મા બાપ હોય છોકરા ઉપર ભાર ના પડે તો માતા હંમેશા થોડાક દર્દ હોય એના સહન કરે પણ દવા ન લે. માનનીય નરેન્દ્રભાઈએ આ વિચાર કરી અને દરેકે દરેક જણ એક તો 5 લાખ રૂપિયાનું માનનીય નરેન્દ્રભાઈ ઇન્સ્યોરન્સ સ્કીમ કરી અને એના હિસાબે PMJY 5 લાખ સુધીનું સ્વાસ્થ્ય કવચ આપણને મળી અને અત્યારે અમે ગુજરાત સરકારમાં એ 10 લાખ રૂપિયા સુધી કરવા જઈ રહ્યા છે. પણ માંદગી આવી હોય તો ઘણા દર્દો એવા છે કે જેની અંદર આ જીવન તમારે દવા લેવી પડે અને આ જીવન જ્યારે દવા લેવાની થાય તો આર્થિક સંકળામણ ના આવે એના માટેનું પણ આયોજન કરી અને આ જન ઔષધિ સ્થાપ્યા છે ને એનો લાભ વધુ ને વધુ લોકો લે એના માટેનો પ્રયત્ન કરવાનો છે. આપણા રાજ્યની અંદર આ સ્ટોર આપણે ઊભા કરી શક્યા છે અને આગામી સમયમાં પણ સસ્તી સારી અને ક્વોલિટી દવાઓ અને ક્વોલિટી દવાઓ એટલે મોલેક્યુલ્સમાં કોઈ ફરક નહીં, એ જ પ્રમાણેના મોલેક્યુલ્સ, એ જ પ્રમાણેની સ્ટાન્ડર્ડતા અને WHO એ જે પ્રમાણિત કરી હોય એ પ્રકારની દવાઓ જ્યારે આપણને મળતી થાય. આપણે સાહેબ કોઈ મોટા અને મોંઘા મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરે લખેલી દવાનું પ્રિસ્ક્રિપ્શન લઈને જવાનું થતું જ નથી. આપણે સીધા જ આ મોદી દવા સ્ટોર ઉપર જઈએ એટલે તરત જ એ જ પ્રમાણે એ જ ફોર્મ્યુલેશનની દવાઓ આપણને ત્યાંથી મળી જાય અને ઘરમાં રાહત થાય. એ પ્રકારનું જે આંદોલન આખા દેશમાં થયું છે જે મેડિકલ સ્ટોર ઉપર ખાનગી દવા ડોક્ટરો લખી આપતા હોય ત્યાં જઈ અને પ્રિસ્ક્રિપ્શન આપીએ એટલે મસ્ત મોટું બિલ થતું હોય, ખૂબ મોટું બિલ થાય. હવે એ જ પ્રિસ્ક્રિપ્શન જો આ સ્ટોર ઉપર લઈને જઈએ પ્રધાનમંત્રી જન ઔષધિ ઉપર તો ખૂબ ઓછા અને સસ્તા રાહત ભાવે આપણને એ દવાઓ મળી રહે એ પ્રકારની પરિકલ્પના આખા દેશમાં જ્યારે થઈ રહી છે ત્યારે આપ સૌને આ 5મા જન ઔષધિ દિવસમાં આપ સૌને સામેલ થવા અને હજુ પણ વધુમાં વધુ લોકો સુધી આ વાત પહોંચે એ વાત સ્પ્રેડ કરવા માટે તમારા સૌના સહયોગની પણ જરૂર છે. રાજ્યમાં વધુ એકવાર આગની ઘટના સામે આવી છે. અમદાવાદ શહેરના મીઠાખડી પાસે આગ લાગી છે. મીઠાખડી 4 રસ્તા પાસે આવેલા આદિત્ય કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કોમ્પ્લેક્સમાં 7મા માળે આગ લાગી હતી જ્યારે 15થી વધુ ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચી 50થી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. વિશ્વ મહિલા દિવસ અને હોળીના તહેવાર નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું. હોળી ધૂળેટીના તહેવારની દેશભરમાં રંગારંગ દ્વારા ઉજવણી થઈ રહી છે ત્યારે જીવન સંધ્યા ગરડાઘર ખાતે પણ ખાસ ઉજવણી કરવામાં આવી હતી. એસ અરવિંદ કુમાર નાઇટના મ્યુઝિકલ પ્રોગ્રામ સાથે ઉજવણી કરવામાં આવી. વિશ્વ મહિલા દિવસ અને હોળી ધૂળેટીના તહેવારની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. આજે કાર્યક્રમ 2 થીમ રહી છે. એક હોળી ધૂળેટી અને પ્લસ 8મી તારીખે જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે છે એ નિમિત્તે આપણે બધા બાઓ જે અહીંયા સ્ત્રી શક્તિ છે આશ્રમની અંદર એને આપણે સેલ્યુટ કરવા માટે એને નવાજવાનો પણ પ્રોગ્રામ કરેલો છે. ખૂબ મજા કરી, ઢોલ અને નગારા સાથે શરૂઆત કરી, ગુલાબ અને વિવિધ કલર દ્વારા અહીંયા રંગોથી રમ્યા અને મેઇન તો તિલક હોળી કરી અને સાથે ફૂલોની પણ હોળી કરી. કેમ કે બા દાદા લોકો ઉંમરવાળા હોવાથી એમને ફૂલો અને તિલક વધારે સારા લાગે અને એમને મજા આવે, એન્જોય કરી શકે. સાથે મેં ગીતોની રમઝટ કરી જે લેડીઝ દ્વારા જ બધી બહેનપણીઓ ફ્રેન્ડ્સ છે એની દ્વારા ગીતો રેડી કરવામાં આવ્યા અને ગીતોની રજૂઆત કરી. અમારા બધા બાએ ડાન્સ રેડી કર્યો હતો એટલે એની સાથે મેં ડાન્સ પણ કર્યો અને ખૂબ મજા કરી. હોળી અને ધૂળેટી નિમિત્તેના જે જૂના ગીતો વિસરાઈ ગયેલા કે જે અમે કદાચ નવી પેઢી ભૂલી ગયા છીએ તો એ ગીતો અમને બા દાદાએ તાજા કરાવ્યા. સાથે એમને ઢોલની સાથે ઠુમકા લીધા અને એની સાથે મિષ્ટ ભોજનનું પણ અમે આયોજન કર્યું છે. સમાજના વિવિધ લોકો
જેમ કે અરવિંદભાઈ ને પણ અમે અંદર જોડ્યા છે, એમનું ગ્રુપ પણ આવ્યું છે ને, એમણે પણ સરસ ગીતોની રમઝટ કરી છે. તો ખૂબ મજા કરી, નાચ્યા કૂદ્યા, અને એવું કહેવાય કે એક ટાઈમ અમે ભૂલી ગયા કે ગડપણમાંથી સીધા બાળપણમાં પહોંચી ગયા અમે. અમદાવાદના રૂપેશ મકવાણાએ ભારતના યુવાને વ્યસનથી મુક્ત કરવાને દેશ પ્રત્યે ભક્તિ લાવવા માટે દિલ્હીના ઇન્ડિયા ગેટથી દોડવાનું શરૂ કર્યું હતું, ત્યારે 14મા દિવસે હિંમતનગર શહેરમાં આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં રૂપેશ મકવાણા 95 દિવસમાં 6000 કિલોમીટર સુધી રન કરીને ગિનિસ વર્લ્ડ બુકમાં નામ સ્થાપશે. ભારત દેશમાં યુવાનો ખોટા માર્ગે વ્યસને ચડી રહ્યા છે, જેને લઈને વિવિધ સંસ્થાઓ દ્વારા વ્યસન મુક્તિ માટે માર્ગદર્શન આપવામાં આવે છે. આજના યુવાનો વ્યસનોથી મુક્ત થાય અને દેશના યુવાન દેશભક્તિમાં જોડાય તે સંદેશો પહોંચાડવાનું રૂપેશ મકવાણા નામના એક યુવકે કાર્ય શરૂ કર્યું છે. અમદાવાદનો આ યુવક, જેને દેશના યુવાનોને સંદેશો આપવાનું કાર્ય દિલ્હીના ઇન્ડિયા ગેટથી રન ફોર યુથ કેમ્પેન દ્વારા શરૂ કર્યું. રૂપેશ મકવાણાએ 21 ફેબ્રુઆરીએ રન ફોર યુથ કેમ્પેન દ્વારા દોડવાની શરૂઆત કરી. જોકે આજે 14મા દિવસે તે હિંમતનગર શહેરમાં 900 કિલોમીટર સુધી આવી પહોંચ્યા હતા, ત્યારે રૂપેશ મકવાણાને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાએ તથા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રોફેસર દ્વારા રૂપેશ મકવાણાને ફૂલહાર અને ફૂલોથી વધાવ્યા, તેમજ ત્યારબાદ હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં લાયન્સ ક્લબ ઓફ હિંમતનગર ડિવાઇન, નગરપાલિકાના પ્રમુખ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ પણ તેનું સ્વાગત કર્યું હતું. તેમજ રૂપેશ મકવાણાએ દરેક વિદ્યાર્થીઓને મળીને વ્યસનથી દૂર રહેવા અને અટકાવવા માટે પણ માહિતી આપી હતી. એક યુવા મિત્રો માટે પ્રેરણા સ્ત્રોત છે. આજથી 5 વર્ષ પહેલા આપણે સાબર સ્ટેડિયમની અંદર આપણે એમને બોલાવી અને યુવાને ચેતના માટે કે નશાબંધી ઉપર અમે સરસ મજાનો લાયન્સ ક્લબ દ્વારા કાર્યક્રમ કરેલો. ત્યારથી આ રૂપેશભાઈ દર વર્ષે યુવાનોને પ્રેરણા માટે દિલ્હીથી કલકત્તા સુધી અને વચ્ચે પણ દિલ્હી સુધી એ દોડેલા. એમનો કાર્યક્રમ હર હંમેશ એમના મિત્રો સાથે એમની જે એનજીઓ ચાલે છે એનજીઓ દ્વારા સતત આપણા આ ઉદયપુર હિંમતનગર અમદાવાદ રોડ ઉપર આવતા જ હોય છે. આ વખતે જ્યારે હિંમતનગર ખાતે આવે છે ત્યારે લાયન્સ ક્લબ એમનું હાર્દિક સ્વાગત કરે છે, અને આ વખતે નગરપાલિકાના પ્રમુખ આપણા યતીનબેન મોદી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સેવ યુથ સેવ નેશન અને સેવ અર્થ એટલે કે પૃથ્વી બચાવો, આ અંતર્ગત અમે ગોલ્ડન કોડ્રીલેટર એટલે કે 6000 કિલોમીટર જે આપણો જે સુવર્ણ ચતુર્ભુજ જે છે મહારાષ્ટ્ર દિલ્હીથી મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી ચેન્નઈ, ચેન્નઈથી કલકત્તા અને કલકત્તાથી પાછું દિલ્હી, આ 6000 કિલોમીટરનો રૂટ છે જેને હું દોડવાનો છું. અને રોજનું હું 65 થી 70 કિલોમીટર દોડું છું. અને અમારો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે આજનો જે યુવાન છે એ વ્યસન તરફ વધારે પડ્યો છે, તો વ્યસનમાંથી મુક્ત બને અને એની જે સાચી એનર્જી છે એને દેશભક્તિ માટે, મીન્સ કે દેશના કાર્યો માટે કે પૃથ્વી બચાવવા માટે ઉપયોગ કરે તો આપણો દેશ બહુ જલ્દી આગળ આવી શકે છે. અને આ દોડ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એવો જ છે કે જો આપણા યુવાનોની અંદર ખૂબ જ તાકાત પડેલી છે, ત્યારે 6000 કિલોમીટર દોડવું એટલે કે લોકો વિચારી નહીં શકતા કે એટલું બધું તો દોડાય, પણ એ દોડી શકાય. તો એ દોડીને હું યુવાનોને એ જ સંદેશો આપવા માગું છું કે આપણે બહુ જ તાકાતવર છે, આપણી શક્તિનો સાચી જગ્યાએ ઉપયોગ કરો. અને બીજું મહત્ત્વની વસ્તુ કે પરિવર્તન એનજીઓ સેવ અર્થ મિશન ચલાવી રહ્યું છે, જેને અમે હું સપોર્ટ કરી રહ્યો છું. અમદાવાદના રૂપેશ મકવાણાએ રન ફોર યુથ તરીકે આ કેમ્પેન શરૂ કર્યું, જ્યારે રૂપેશ મકવાણાએ દેશમાં યુવાનોને વ્યસન મુક્ત કરવાનું એક અભિયાન ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં રૂપેશ મકવાણા દિવસ દરમિયાન 65 થી 70 કિલોમીટર અંતર સુધી દોડે છે, જ્યારે દેશના 4 મહાનગર એટલે કે દિલ્હી, મહારાષ્ટ્ર, ચેન્નઈ અને કોલકાતા સુવર્ણ ચતુર્ભુજ દોડ તેમણે કરી. તેઓ હાલ હિંમતનગર પહોંચ્યા છે. હિંમતનગરથી અમદાવાદ જવા માટે તે નીકળ્યો છે. ત્યારબાદ મહારાષ્ટ્ર, કર્ણાટકમાં કૃષ્ણગીરી, ચેન્નઈ, વિશાખાપટ્ટનમથી લઈને પરત દિલ્હી સુધી એટલે કે 95 દિવસે પહોંચશે. દિલ્હીમાં ઇન્ડિયા ગેટ પર દોડનું સમાપન કરવામાં આવશે. આમ ભારત દેશમાં 6000 કિલોમીટર સુધીની દોડ કરીને તે ગિનિસ વર્લ્ડ બુકમાં નામના પણ મેળવશે. સુરેશ થોરી, નિર્માણ ન્યૂઝ, સાબરકાંઠા. કોંગ્રેસ શાસિત બનાસકાંઠા જિલ્લા પંચાયતની છેલ્લી સાધારણ સભા યોજાઈ, ત્યારે યોજાયેલી સભામાં સન 2023-24નું 27 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરાયું, જેમાં શાસક પક્ષના સભ્યોની ગેરહાજરીમાં બહુમતીમાં આવેલા વિપક્ષના વિરોધ વચ્ચે
बजेट नामंजूर थयुं, हवे शासक पक्ष खास साधारण सभा बोलावी बजेट मंजूर करी शके छे, अन्यथा 16 मार्चथी जे વહીવટદારની નિમણૂક થવાની છે. જોકે શાસક પક્ષ કોંગ્રેસના સભ્યો સામાજિક પ્રસંગના બહાર કોઈ હાજર રહ્યા ન હતા, પરંતુ જિલ્લાના વિપક્ષ સાથે તેઓ ભરોસો હતો. ખાસ કરીને ભાજપે અમારો ભરોસો તોડી જિલ્લાને વિકાસથી વંચિત રાખવાનો પ્રયાસ કર્યો હોવાના આક્ષેપો કોંગ્રેસે કર્યા હતા. અપેક્ષિત હોય છે એમાં 4 એજન્ડા હતા, એમાં એક એજન્ડા બજેટનો પણ હતો. બજેટ ઉપર મતદાન થતાં 27 સભ્યોએ બજેટના ફેવરમાં મતદાન કર્યું હતું, જ્યારે 29 સભ્યો એના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું, એટલે બજેટ પસાર થયું નથી. એ બોડી ઈચ્છે તો ફરીવાર એક વખત ખાસ સામાન્ય સભા બોલાવી શકે છે. 6 દિવસનો સમય હોય છે, એમાં એ લોકો ફરીવાર એજન્ડા લાવવા માંગતા હોય તો લાવી શકે છે અને ફરીવાર એના ઉપર મતદાન થાય. અને એ પણ ન થાય તો 16 તારીખે બોડીની મુદત પૂરી થાય છે, પછી તો વહીવટદાર એમની પ્રક્રિયા કરશે. કોંગ્રેસના સદસ્યો આજે કેટલાકને સામાજિક પ્રસંગો હોવાથી હાજરી ઓછી હતી, પ્રમુખ સાહેબની રજા એમણે લીધી હતી, પણ અમને એવી ખબર નહોતી કે ભાજપના સભ્યો જ્યારે મુદત 5 વર્ષની પૂરી થઈ રહી છે, આટલું સરસ સુંદર બજેટ છે અને મુદત પૂરી થતાં છેલ્લું બજેટ છે, એને આ લોકો બહુમતીના જોરે નામંજૂર કરવાનો પ્રયત્ન કરશે. નહીતર તો અમે અમારા સદસ્યોને એમના પ્રસંગો અધૂરા મુકાવીને પણ અહીં હાજર રાખતા, એમના પરનો જે ભરોસો કોંગ્રેસના અધ્યક્ષે કર્યો છે તો એમણે આજે અમારો ભરોસો તોડ્યો છે. અને બનાસકાંઠા જિલ્લાના લોકોને જે સારું બજેટ મળતું હતું એ બજેટથી એક વંચિત રાખવાનો ભાજપ દ્વારા પ્રયત્ન થયો છે. વિકાસના બજેટ માટે ભારતીય જનતા પાર્ટી અને અમે જિલ્લા પંચાયત સદસ્ય રમેશો જિલ્લાના વિકાસ માટે તૈયાર છીએ. જ્યારે શાસક પક્ષમાં બેઠેલી કોંગ્રેસની જિલ્લા પંચાયત છે ત્યારે 37 સભ્યો જેમના છે એ લોકો સભ્ય 27 સંખ્યાબળ છે, જ્યારે વિરોધ પક્ષમાં બેઠેલા અમે 30માંથી 29 જણ જ્યારે હાજર છીએ. તો એમનું બજેટ હોય તો બજેટનું કાળજી તો એમને રાખવાની થાય ને એમના પક્ષને, તો એ 37માંથી 27 થાય એ પણ એક દુઃખની વાત છે. એટલે નામંજૂર થવા પાછળ કોઈ બીજો કારણ નથી, 27 લોકોથી બજેટ એમનું પાસ થતું નથી. વિરોધ એવું કોઈ છે જ નહીં, વિરોધ તો અમારો કોઈ નથી, પણ એમને એમનું સંખ્યાબળ છે 36નું, તો 36નું સંખ્યાબળ કરીને એ ફરીથી બજેટ માટેની મિટિંગ બોલાવે અને બજેટ મંજૂર કરે. અમે એમાં જિલ્લાનો વિકાસ એ પહેલો છે, પણ વાત એ છે કે એમને સંખ્યાબળ પણ જોઈએ ને. જ્યારે સત્તામાં બેઠા છે તો બહુમતી તો કરવી જ જોઈએ ને. બજેટ માટે પણ એમની બજેટ માટેની એમની જોગવાઈ છે કે સંખ્યાબળ તો હોવું જોઈએ. રાજ્ય સરકાર દ્વારા કુદરતી આપત્તિને લઈને ખેડૂતોના ઊભા પાક જેવા કે ડુંગળી અને બટાકા પાકને નુકસાન થયું છે, જેમાં સરકારે ડુંગળી માટે 70 કરોડની સહાયની જાહેરાત કરી છે. આ માટે રાજકોટ બેડી યાર્ડના ચેરમેન જયેશ બોગરાએ જણાવ્યું અને આભાર વ્યક્ત કરતા નિવેદન આપ્યું. તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું કે સરકારે કરેલી જાહેરાતને પગલે ખેડૂતોને લાભ થશે, તેની સાથે ખેડૂતોને ડુંગળી બટાકાના પોષણક્ષમ ભાવ મળી રહેશે. ગુજરાત સરકાર દ્વારા આજે જ કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જે વિધાનસભામાં જાહેરાત કરવામાં આવેલ છે કે ડુંગળીના કિલે 2 રૂપિયા ખેડૂતોને 70 કરોડની કુલ સહાય જાહેર કરેલ છે અને બટેટામાં પણ પોષણક્ષમ ભાવ ન મળતા હોય તેથી સહાય જાહેર કરેલ. ગુજરાત સરકાર કાયમી માટે ખેડૂતોની સાથે રહી છે અને ખેડૂતોના થતા નુકસાન અટકાવવા માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સહાય જાહેર કરે છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું. ખેડૂતોને જે મૂંઝવણ હતી એમાં સહાયરૂપ થઈ અને એમને મદદરૂપ થયા છે. અત્યારે ડુંગળી અને બટેટાની ઉત્પાદન ઘણું થયેલું હોય અને આવક પણ હોય, એટલે ઉત્પાદનના પ્રમાણમાં પુરવઠાના પ્રમાણમાં માંગ ઓછી હોય જેથી ભાવ ઘણીવાર નીચા રહેતા હોય, પણ અત્યારે ખૂબ જ ઉત્પાદન થાય છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા બજારમાં, એટલા માટે સરકારે એને સહાય જાહેર કરેલ છે. ગુજરાત અને રાજકોટમાં છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકના કેસ વધતા જાય છે, જેને લઈને કોંગ્રેસના પ્રવક્તા નિદત બારોટે આરોગ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે હાર્ટ એટેકથી થતા રમતવીરોના મોત અંગે ઊંડી તપાસ કરવાની માંગ કરી છે. હાર્ટ એટેકના કેસને અટકાવવા માટે એક અલગ ટીમ બનાવવા પણ માંગણી કરી છે.
ત્યાં થોડા સમયથી યુવાનો રમતા રમતા હાર્ટએટેકનો સામનો કરે છે અને એમનું અવસાન થાય છે. આપણે હોસ્પિટલ સુધી પહોંચાડી પણ નથી શકતા. રાજકોટમાં હમણાં જ એક મીડિયા કર્મચારીને પણ આનો સામનો કરવો પડ્યો. 25-40 વયની ઉંમરના લોકો છે. ગુજરાતમાં એક પેટર્ન થયું એવું લાગે, એટલે મને એમ થયું કે આરોગ્ય મંત્રીને પત્ર લખીને આપણે માગણી કરી છે કે આપણે નાના નાના વિષયમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવતા હોઈએ છીએ ત્યારે આવો મહત્ત્વનો વિષય જેમાં યુવાનોની પોતાની જિંદગી જાય છે એ વિષય ઉપર રાજ્ય સરકાર મેડિકલના તબીબી નિષ્ણાતોને, કાર્ડિયોલોજિસ્ટને, એઇમ્સના ડાયરેક્ટર હોય આવા લોકોની એક ટીમ બનાવીને દરેક કેસનો સ્ટડી કરાવે અને એના આધારે શા માટે આવું થાય છે જો આપણે એક સામાન્ય કારણ પકડી શકીએ તો ભવિષ્યમાં આપણે યુવાનોના જીવ બચાવી શકીએ. લોકોમાં પણ એક દહેશત છે કે રમતગમતના મેદાનમાં આવું થાય છે. યુવાનો રમતગમતના મેદાનમાં જતા થોડો ડર અનુભવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે લોકોમાં પણ આ ડર દૂર થાય અને આપણે ભવિષ્યની પેઢીને બચાવી શકીએ એવા હેતુસર ગુજરાત રાજ્યના માનનીય આરોગ્ય મંત્રી શ્રી શિકેશભાઈ પટેલને મેં પત્ર લખીને વિનંતી કરી છે. રાજકોટમાં ગત મહિને સળંગ એક સપ્તાહ સુધી વીજ ચોરી સામે ઘોષ બોલાવનાર વીજતંત્ર દ્વારા આજે સતત બીજા દિવસે દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં સેન્ટ્રલ જેલ, વિવેકાનંદ નગર, જામનગર રોડમાં ચેકિંગ હાથ ધરાયું, જ્યાં 41 ટીમો બનાવી ચેકિંગ શરૂ કરાયું. ઉલ્લેખનીય છે કે શહેરમાં સીસી ડિવિઝન હેઠળના વિસ્તારમાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી. સિવિલ હોસ્પિટલમાં વધુ નાણાં કમાવવા માટે થઈને પૂઠાનું બારોબાર વેચાણ કરવામાં આવતો હોવાનો ભેદ ઉકેલાયો. શહેરની સિવિલ હોસ્પિટલમાં પૂઠા બારોબાર વેચાણ કરી નાણાંની કમાણી કરવામાં આવતી હોવાનો ભેદ ઉકેલ્યો. આ ભેદ એક મીડિયાકર્મી દ્વારા ઉજાગર કરાયો. મીડિયાકર્મી પહોંચતા પૂઠા ભરવાનું કામ અટકાવી દેવાયું અને પૂઠા ભરતા લોકો દ્વારા કોન્ટ્રાક્ટ આપ્યો હોવાની વાત કરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ સિવિલ હોસ્પિટલના સ્ટાફને થતાં ઘટનાસ્થળે પહોંચ્યો હતો. નર્મદા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. અચાનક આવેલા વિનાશક વાવાઝોડાએ નર્મદાના ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું. કેળા, શેરડી, કેરી સહિતના પાક જમીનદોસ્ત થઈ ગયા, જેથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. હવામાન વિભાગની આગાહીને પગલે બે દિવસથી નર્મદામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. બે દિવસ અગાઉ રાત્રિના સમયે ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. ડેડિયાપાડામાં બરફના કરા પડ્યા હતા અને ગતરોજ આવેલા વાવાઝોડામાં ઘરોના પતરા ઉડી ગયા હતા. જિલ્લામાં ચારે કોર પૂર ઝડપે પવન ફૂંકાયો હતો અને એકાએક વાવાઝોડું ધસી આવતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. વાહન ચાલકોને વાહન સાચવવું કે પોતે કોઈ સેફ જગ્યાએ પહોંચી જવું કોઈ સમજ ના પડે તેવો માહોલ સર્જાયો હતો. જો કે કેટલાક વાહન ચાલકો પોતાના વાહન સાથે જે તે જગ્યાએ સ્તબ્ધ થઈ ગયા હતા અને સમગ્ર પંથકમાં આવેલા વાવાઝોડાએ સૌથી વધુ ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું હતું. નોંધનીય છે કે કેળા, શેરડી, કેરી જેવા પાકો જમીનદોસ્ત થતા આ પાકોમાં ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. આ ગઈકાલે જે વાવાઝોડું આવ્યું છે એમાં ખૂબ જ નુકસાન થઈ ગયું છે. 500-600 રૂપિયાનો કેળનો ભાવ છે તો બે પૈસા મળશે એવી આશા હતી, પણ હવે આ મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખાલી કાપવાનું જ હતું ને પૈસા જ ગણવાના હતા, પણ વાવાઝોડું આવીને બધું નુકસાન કરી ગયું. અને આ વરસાદ વધારે પડે છે તો કરજણ ડેમમાં પણ સતત ત્રણ વર્ષથી ખૂબ જ પાણી છોડે છે અને કરજણ ડેમનો પણ બહુ જ નુકસાન થાય છે. તો ખેડૂત હવે બિલકુલ પાયમાલ થઈ જાય એવું લાગે છે. તો સરકારશ્રી કંઈ સહાય કરે ને કંઈ જુએ, બધું જમીનદોસ થઈ ગયું છે તો સરકારશ્રી કંઈ જુએ ને તપાસ કરીને કંઈ સહાય કરે એવી આશા છે. અમારી કેરોને સારા પાયે સારી કેરો હતી તોય અમારે ગઈકાલે વાવાઝોડું આવ્યું તો અમારા દિવેલા આંબા કેરો બધી પેમાઈલ થઈ ગઈ છે ને અગાઉ પણ અમારું નુકસાન થયેલ છે. તો અમારે સરકારને વિનંતી છે કે કંઈ સહાય કરે. તો હવે નુકસાન એટલું બધું થઈ ગયું છે કે શું કરે તે ખબર નહીં પડે. હવે વાડી સાફ કરવાના પણ રૂપિયા નહીં આવે એવું લાગી રહ્યું. વાવાઝોડાનું સ્વરૂપ એટલું ભયંકર હતું કે લોકોને 2021માં આવેલ તોકતે વાવાઝોડાની યાદ આવી ગઈ હતી. જો કે આ વાવાઝોડાની અસર એક કલાક સુધી વર્તાઈ હતી અને સમગ્ર પંથકમાં વાવાઝોડાને કારણે કચરાના ઢગલા, ધૂળની ડમરીઓ અને ઝાડની તૂટેલી ડાળીઓ અને પાંદડાને કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. રાજપીપળા, ડેડિયાપાડા વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. હાલ કેળાના ભાવ 400-500 રૂપિયા એક છે, ત્યારે ખેડૂતોને દીવું ઉતારવાના સમયે ફરી એકવાર કુદરતે કહેર વરસાવતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો હતો, જેને લઈને ખેડૂતો સહાયની માંગણી સરકાર પાસે કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ.
ભગવાન સ્વામિનારાયણ અમદાવાદ સારંગપુર ગઢપુર ખાતે એવા વિવિધ સ્થળોએ ફૂલ દોળના સમયાઓ કરીને ભક્તોને સ્મૃતિઓ આપેલી છે, જ્યાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ઐતિહાસિક ફૂલદોલ ઉત્સવ ઉજવવામાં આવ્યો. સંવંત 1868ની સાલમાં સારંગપુરમાં આ સમયમાં શ્રીજી મહારાજે કબીરની હોડીનું પદ ગાઈને મોક્ષના દ્વાર એવા ગુણાતીતાનંદ સ્વામીને અનાદિ મૂળ અક્ષરમૂર્તિ તરીકે ઓળખાવી હતી અને તે સમયની ગરિમા વધારી. આજ સારંગપુરમાં ભગવાન સ્વામિનારાયણના ત્રીજા આધ્યાત્મિક વારસદાર શાસ્ત્રીજી મહારાજે શિખરબદ્ધ મંદિર રચીને તેમના આ અક્ષરબ્રહ્મને પુરુષોત્તમ નારાયણ સાથે પધરાવી હતી. તેની કાયમી સ્મૃતિ માટે આ સમયો સારંગપુર ખાતે ફાળવ્યો છે. નોંધનીય છે કે હરિભક્તો આ ઉત્સવે દેશ વિદેશથી મોટી સંખ્યામાં ઉમટ્યા હતા, તેમજ બાપ્સનો આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. રંગોના તહેવાર એવા ધૂળેટી પર્વે બોટાદના સારંગપુર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુપ્રસિદ્ધ યાત્રાધામ સારંગપુરમાં શ્રી કષ્ટ ભજનદેવ હનુમાનજી મંદિર ખાતે દાદાને હોળી ધૂળેટીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. જ્યારે મંગળા આરતી શણગાર આરતી બાદ દાદાને ધરાવેલા 10 પ્રકારના 25,000 કિલો ઓર્ગેનિક કલર દ્વારા ભવ્ય ધૂળેટીની ઉજવણી કરી. આગામી હનુમાન જયંતિના અવસરે દાદાની પંચધાતુની ભવ્ય પ્રતિમા દર્શનાર્થે વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવશે તેવી જાહેરાત કરાઈ હતી. સારંગપુરમાં કષ્ટ ભજનદેવ હનુમાન દાદાના જે મંદિરમાં આજે અદ્ભુત નજારો છે, અમે પ્રથમવાર જોયો છે. લાખોની મેદની છે અને સવારે 3 વાગ્યાથી લોકોની લાખો લોકોની મેદની અને આ રીતે અનેરો ઉત્સાહ છે. પોલીસે યોગ્ય બંદોબસ્ત ગોઠવ્યો છે, કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને લોકોને શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે, ટ્રાફિકની કોઈ સમસ્યા ના થાય એ માટે પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે. અને બોટાદ જિલ્લાના સારંગપુરમાં આટલો અનેરો ઉત્સાહ મેં પ્રથમવાર જોયો છે અને ખરેખર મંદિરના જે વહીવટી છે એ વહીવટી અધિકારી તમામને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે અમે તમામ શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ માટે મેં યોગ્ય બંદોબસ્ત જાળવ્યો છે. સાળંગપુર દાદાના દરબારમાં શ્રદ્ધાગા દુસરા નામ શ્રી સાળંગપુર ધામ આજે આખા ભારત વર્ષની અંદર સનાતન ધર્મ મહાન હોળી ધૂળેટીનો ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે દાદાના દરબારની અંદર લાખો ભક્તો દાદાના રંગે રંગાવા માટે આવ્યા છે. આ કોઈ દુનિયાનો રંગ નથી, એ ભક્તિ કા રંગ હે ઓર દાદા કા રંગ હે. અને હજારો હરિભક્તો આજે દાદાના રંગે રંગાણા. અમે દાદાના ચરણોમાં એક પ્રાર્થના કરીએ છીએ કે જે ભક્તો અહીંયા દાદાના સાથે રંગાવા આવ્યા છે એની જીવનની અંદર ચડતો ને ચડતો રંગ રહે અને કાયમ સુખી રહે. અને આવતી એપ્રિલની 5 તારીખે 4 વાગે સાંજે 4 વાગે કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મૂર્તિનું અનાવરણ થશે અને હનુમાન જયંતિના દિવસે ભોજનાલયનું પણ ઉદ્ઘાટન સરસ મજાનું થશે. હું તમામ ભક્તોને વિનંતી કરું છું આ કિંગ ઓફ સાળંગપુરનું અનાવરણ અદ્ભુત અને અલૌકિક હશે, એની અંદર દર્શન દેવા પધારજો. નિર્માણ ન્યૂઝ નમસ્કાર.